नमो रिहंताणम नमो सिद्धाणम नमो आर्याणम नमो उज्जैनम नमो लोये त्रिकालवर्ती सवसाहु मंगलम भगवान वीरो मंगलम गौतमो गणि मंगलम कुंद कुंदार्यो जैन धर्मोस्तु मंगलम सर्वमंगल्य मांगल्यम सर्वकल्याणकारकम प्रदानम सर्वधर्माणम जैनम जयतु शासनम ओंकार बिंदु संयुक्तम नित्यं ध्यायन्ति योगिना कामदं मोक्षदं चैव ओंकाराय नमो नमः नमः समयसाराय स्वानुभूत्या चकासते चिस्वभावाय भावाय सर्वभावान्तरच्छिदे अज्ञानतिमिरान्धानां ज्ञानाजन्यशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः आत्मा ज्ञानं स्वयं ज्ञानं ज्ञानात् अन्यत् करोति किम् परभावस्य कर्तात्मा मोहोऽयं व्यवहारिणम् मंगलमय मंगलकरम् वीतराग विज्ञान नमो ताहि जाते भये हरिहंतादिमहान। ओम नमः सिद्धेभ्य नमः सिद्धेभ्य नमः सिद्धेभ्य। ચિત્તા થશે જેમાં આચાર્ય ભગવાન ટીકાકાર અમૃતચંદ્ર ભગવાન કેવી રીતે જ્ઞાકાર થવાથી તે ભાવને નાયક ઘણું પ્રસિદ્ધ છે, કેવી રીતે જ્ઞાકાર થવાથી એટલે કે જ્ઞાકાર થયેલા ભાવને નાયક ઘણું પ્રસિદ્ધ છે. પરિણામ તો જ્ઞાકાર થયા છે અને જે પરિણામ જ્ઞાકાર થયા છે એને નાયક ઘણું પ્રસિદ્ધ છે. તે વાત અત્યંત માર્મિક અને નાયક સ્વભાવની કોઈ અપૂર્વતાને બતાવનારી વાત છે કે જેવા જ્ઞેયો છે તેવા જ્ઞેયો અહીંયા જ્ઞાનમાં અનુભવાય છે અને એ સમયે જે ભાવમાં જ્ઞેયાકાર થયા છે, જે ભાવ જ્ઞેયાકાર થયા છે તે ભાવને નાયક ઘણું પ્રસિદ્ધ છે. એ વાતના અંતરંગને જો ઢંઢોળવામાં આવે તેમ ભગવાન આપને કેવું છે શું? એક તરફ આપ્યું કે જ્ઞાકાર થયા છે, બીજી તરફ કહ્યું કે તે જ ભાવને નાયક ઘણું પ્રસિદ્ધ છે કે પરિણામ થયા છે જ્ઞાકાર અને જે સમયે જ્ઞાકાર થયા છે તે સમયે નાયક ઘણું પ્રસિદ્ધ છે. તો એનો અર્થ એમ છે કે જ્ઞાકાર થયેલા પરિણામને નાયક ઘણું પ્રસિદ્ધ છે. સ્પષ્ટ અર્થ એ છે, જો શબ્દનો આપણે અર્થ કરીએ
તો જ્ઞેયાકાર થયેલા પરિણામને જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે. એ જ્ઞેયાકાર થયેલા પરિણામને જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે એનો અર્થ એ છે કે જે પરિણામ જે છે, એટલે કે જે ભાવ જે છે એ સમયે જ્ઞેયાકાર થયા છે. એ સમયે એ ભાવ જ્ઞેયાકાર જો થયા હોય તો એને જ્ઞાયકપણું પ્રસિદ્ધ ના હોય. જો એ પરિણામ ખરેખર જ્ઞેયાકાર થયા હોય એટલે એનો અર્થ એમ નથી કે એમાં પ્રતિભાસ નથી. પ્રતિભાસ તો છે, પણ જો જ્ઞેયાકાર થયા હોય, જ્ઞેયને પરાધીનપણે એના આકારો થયા હોય તો એ ખરેખર એને જ્ઞાયક ભાવ પ્રસિદ્ધ છે એવું આવી જ ન શકે. પણ જે સમયે જ્ઞેયાકાર થાય છે તે જ સમયે જ્ઞાયકનો અનુભવ છે. જે સમયે જ્ઞેયાકાર થાય છે તે સમયે જ્ઞાયકનો અનુભવ છે. કારણ કે પરિણામ જ્ઞેયાકાર થયા છે એમ કહેવું તે જ્ઞેય આધીન વ્યવસ્થાની વાત છે. તે જ્ઞાયકના વ્યવસ્થાની વાત નથી. અને અહીંયા વ્યવસ્થાની જે વાત ચાલે છે જ્ઞાયકની વ્યવસ્થાની વાત ચાલે છે. અહીંયા જ્ઞેયની વ્યવસ્થાની વાત નથી ચાલતી. જો એ જ્ઞાયકની વ્યવસ્થાની વાત છે તે જ્ઞાયકની વ્યવસ્થાની અંદરમાં તો ભેદ પણ જો પાડો તો જ્ઞાયક પણ આવે, પણ એનાથી આગળ બીજું કઈ ના. જ્ઞાયકને જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે એટલો તો હજી પણ તમે ભેદ પાડી શકો છે નહીં એવું. કારણ કે જો તમારે ભેદરૂપ જો કથન કરવું હોય તો ભેદરૂપ કથનની અંદરમાં પણ એટલું જ આવે જ્ઞાયકને જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે. પર્યાયને જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે એવું ભેદ કથન તો આવે જ નહીં. જો પર્યાયને જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે તો પર્યાય એક વસ્તુ છે ને જ્ઞાયક બીજી વસ્તુ છે. અને તે બે વસ્તુની વચ્ચે એક જેવો જ્ઞાયક છે એવા જ્ઞાયકપણાની પ્રસિદ્ધિની વાત કરવી એ જેમ જ્ઞાનમાં જ્ઞેયના પ્રસિદ્ધિની વાત કરવી એ જેવી છે. એવી રીતે જ્ઞાનની અંદરમાં જ્ઞેય પ્રસિદ્ધ છે એમ જો તમે કહો તો એકદમ દોષયુક્ત વાત છે. એમ પર્યાયમાં જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે એવો જો ભેદ પાડવામાં આવે તો પણ એ દોષયુક્ત કથન છે. કારણ કે એની અંદરમાં દ્રવ્ય પર્યાય જોવામાં આવે છે, એમાં જ્ઞાયક જોવામાં નથી આવતું. દ્રવ્યમાં પણ જ્ઞાયક અને પર્યાયમાં પણ જ્ઞાયક, એવું જ્ઞાયકને જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે એવું જો જોવામાં આવે તો જ્યારે એને દ્રવ્યમાં પણ જ્ઞાયક દેખાય છે અને પર્યાયમાં પણ જ્ઞાયક દેખાય છે ત્યારે પણું જે છે એ ભાવ સમાવે છે. પર્યાયની અંદરમાં જ્ઞાયકપણાની વાત આવે છે બરાબર, ત્યારે ભેદ ઉભા રહે છે. પણ જ્ઞાયકમાં જ્ઞાયકપણું છે તો જ્ઞાયકમાં જ્ઞાયકપણું છે એનો અર્થ છે જ્ઞાયક છે તો જ્ઞાયક છે. જ્યારે એને ત્રિકાળ અને ક્ષણિકના ભેદથી જોવામાં આવે છે, ત્રિકાળ અને ક્ષણિકના ભેદથી જ્યારે એને જોવામાં આવે છે ત્યારે જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે એમ કહેવામાં આવે છે. પર્યાયને એટલે કે જ્ઞાયકાર થયેલા ભાવને જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે એ પર્યાયની મુખ્યતાથી પર્યાયને લક્ષ્યમાં રાખીને કરવામાં આવેલી વાત છે. પણ એ જ્ઞાયકાર થયેલા ભાવ તો જ્ઞાયક છે અને જ્ઞાયકને જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે. તો જ્ઞાયકને જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે એ વાત જ્યાં એને સમજાય છે એ વાત જ્ઞાયકને જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે. જ્ઞાયકને જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે એટલે કે જ્ઞાયકપણું
તો જ્ઞાયકપણું છે, કઈ જળપણું થયું નહીં. એ વાત કોની મુખ્યતાથી છે? જ્ઞાયકપણું તો જ્ઞાયકપણું છે, કઈ જળપણું થયું નથી. એ જળપણાની મુખ્યતાથી જેમ વાત છે, એટલે કે પ્રમત અને અપ્રમતના ભેદરૂપ જ્ઞાયક થયો નથી. ત્યારે એમ કહેવામાં આવે છે કે જ્ઞાયકપણું તો જ્ઞાયકપણું છે. પણ એ જ્ઞાયકપણું છે એનો અર્થ એ છે કે જ્ઞાયક છે તે જ્ઞાયક છે. જ્ઞાયક છે જે છે તે જ્ઞાયક જ છે. દ્રવ્ય દ્રષ્ટિથી તો દ્રવ્ય જે છે તે જ છે. જે છે તે જ છે. જે છે તે જ છે. એની અંદરના એનાથી વિશેષ કોઈ પણ પ્રકાર જો જોવામાં આવે તો જેમ એના મૂળભૂત સ્વભાવને આંબી શકાતો નથી, મૂળભૂત સ્વભાવને સમજી શકાતું નથી, તો જ્ઞાયકપણું તો જ્ઞાયકપણું છે, કઈ જળપણું થયું નથી. કોઈ જળપણું થયું નથી એ સમજાવવા માટે એમ કહેવામાં આવે છે કે જ્ઞાયકપણું તો જ્ઞાયકપણું છે. પણ ખરેખર શું છે? જ્ઞાયક જ્ઞાયક છે. એવી રીતે જેને દ્રષ્ટિના વિષયની વાત છે, દ્રવ્ય સ્વભાવની વાત છે, એવી રીતે દ્રવ્ય સ્વભાવની અંદરમાં જ્ઞાયક ભાવને જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે. તો એ જ્ઞાયક ભાવ એને જ્ઞાયાકાર રૂપ દેખાતો હતો. એ જ્ઞાયક ભાવ એને જ્ઞાયાકાર રૂપ દેખાતો હતો એટલે કે છે કે જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે. પણ ખરેખર શું છે? જ્ઞાયક ભાવ તો જ્ઞાયક ભાવ છે. એને જ્ઞાયાકાર રૂપ જ્ઞાન ભાવ દેખાતો હતો. જ્ઞાયક એને જ્ઞાયાકાર રૂપ સમજાતો હતો. એટલે એને એમ કીધું કે જ્ઞાયક ભાવને જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે. જ્ઞાયક ભાવને જ્ઞેયપણું પ્રસિદ્ધ નથી. જ્ઞેયપણું પ્રસિદ્ધ નથી માટે જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે એમ કહ્યું. એકદમ સ્પષ્ટ. કારણ કે ભાવની અંદરમાં તો જ્ઞાયાકાર દેખાય છે અને તેવું જ અહીં અનુભવાય છે. જે જ્ઞેયોના આકારો છે. પણ ખરેખર જયારે જ્ઞેયની પ્રસિદ્ધિ જ નથી, જ્ઞેયની સિદ્ધિ છે, જ્ઞાયાકારની અંદરમાં ભિન્નપણે જ્ઞેયની સિદ્ધિ છે, જ્ઞેયની પ્રસિદ્ધિ નથી. અને જ્ઞાયકની સિદ્ધિ પણ છે ને પ્રસિદ્ધિ પણ છે. જયારે જ્ઞાયકની સિદ્ધિ પણ છે ને પ્રસિદ્ધિ પણ છે, તો એ વ્યવસ્થાની અંદરમાં જ્ઞાયક ભાવને જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે. એ વાત જ્ઞેયપણું પ્રસિદ્ધ નથી. એ વાત સમજાવવા પૂરતી વાત છે. પણ જયારે એને એટલું સમજાય છે કે જ્ઞાયક ભાવને જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે, એટલે શું છે કે જ્ઞાયક ભાવ જ્ઞાયક છે. એ જ્ઞાયક ભાવ જ્ઞાયક છે એ શું છે? જ્ઞાયક છે. એ અભિન્ન જ્ઞેયનું સ્વરૂપ છે. જ્ઞાયક ભાવ છે એ અભિન્ન જ્ઞેયનું સ્વરૂપ છે. એટલે શબ્દ પ્રયોગની અંદરમાં બે વાર જ્ઞાયક ભાવ આવે. જ્ઞાયક ભાવ છે. પણ ખરેખર જ્ઞાયક ભાવ છે એમ નહીં. જ્ઞાયક ભાવ છે. જ્ઞાયક ભાવ છે તો એ અભિન્ન જ્ઞેય જ્ઞાન સ્વભાવની અંદરમાં જ્ઞેયપણે ન સમજાતા, જ્ઞાન જ્ઞેયના ભેદપણે ન સમજાતા, જ્ઞાયક ભાવ છે એમ સમજાતા, એની જે અનાદિ અનંત અભિન્નતા જે છે, અને એ અભિન્નતાની અંદરમાં પરિણામમાં જ્ઞાયક ભાવ છે. હર સમયે ઉત્પન્ન થયેલા પરિણામમાં જ્ઞાયક ભાવ છે. અને એ અભિન્નપણે જ્ઞાયક ભાવ છે. ભિન્નપણે નહીં, અભિન્નપણે જ્ઞાયક ભાવ છે. એ જયારે એને સમજાય છે ત્યારે અભિન્ન જ્ઞેયનું સ્વરૂપ જેમ છે તેમ હાથમાં આવી જાય છે. કારણ કે અત્યાર સુધી જ્ઞાયક ભાવનું અવલોકન કોઈને કોઈ ભેદ રૂપે કરતો રહ્યો છે. અને જયારે ભેદથી એને ભિન્ન પાડવો હોય ત્યારે એને કેવી રીતે સમજાવે? પાણાથી સમજાવે કે જ્ઞાયક ભાવ જ્ઞાયકપણું છોડતો નથી. જ્ઞાયક ભાવ જ્ઞાયકપણું છોડતો નથી. જ્ઞાયક ભાવ જ્ઞાયકપણું છોડતો નથી. હવે જયારે
પ્રમત અપ્રમત રૂપ થતો નથી ત્યારે પણ એમ કે જ્ઞાયક ભાવ જ્ઞાયકપણું છોડતો નથી. અને જયારે પર્યાયની અંદરમાં જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે, જે સમયે જ્ઞાયાકાર થાય છે, તે સમયે પણ જ્ઞાયક ભાવ જ્ઞાયકપણું છોડતો નથી, જ્ઞાયાકારોને પ્રસિદ્ધ કરતો નથી. એ વાત સિદ્ધ કરવા માટે પણ જ્ઞાયક ભાવને જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે. એટલે દ્રષ્ટિના વિશે દ્રવ્ય સ્વભાવની વ્યવસ્થાની અંદરમાં પણ જયારે પર્યાયરૂપ થતો નથી ત્યારે જ્ઞાયકપણું કહી દે. દ્રવ્ય સ્વભાવની અંદરમાં એ પર્યાયના ભેદરૂપ થતો નથી ત્યારે પણ જ્ઞાયકપણું કહે. અને પર્યાયની અંદરમાં પર્યાયના ભેદરૂપ થતો નથી ત્યારે પણ જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે એમ કહી દે. ભેદરૂપ છે. જયારે દ્રવ્ય સ્વભાવમાં પર્યાયના ભેદરૂપ થતો નથી, એટલે કે પ્રમત અપ્રમત રૂપ થતો નથી, ત્યારે જ્ઞાયકપણું તો જ્ઞાયકપણું છે એમ કહે. દ્રવ્ય સ્વભાવથી જોવામાં આવે છે. અને પર્યાય સ્વભાવથી જયારે વાત થતી હોય ત્યારે પર્યાયના ભેદોરૂપ પેલું પ્રમત અને અપ્રમત એ પરિણામની અંદરમાં જ્ઞાયક ભાવથી ભિન્ન ભાવ એ પર્યાયના ભેદો. અને પર્યાયની અંદરમાં પર્યાયના વિષયના ભેદો. જ્ઞેય શું છે? ગજબ કાઢી શકે. દ્રવ્ય સ્વભાવની જયારે વાત કરે છે ત્યારે એ પર્યાયના ભેદોરૂપ થતો નથી, માટે જ્ઞાયકપણું તો જ્ઞાયકપણું છે. અને પર્યાય સ્વભાવની વાત કરે તો પર્યાયના વિષયરૂપ ભેદોરૂપ થતો નથી, માટે જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે. અનેકાકાર કીધું ને, અનેકાકાર પણ થતો નથી. તો એ બંનેની અંદરમાં જયારે જ્ઞાયકપણું ઉભું રાખે છે, એટલે દ્રવ્ય સ્વભાવની અંદરમાં પણ જ્ઞાયકપણું ઉભું રાખે અને પર્યાય સ્વભાવની અંદરમાં પણ જ્ઞાયકપણું ઉભું રાખે. એ તો જ્ઞાયક છે. હા, અને ભાઈ જ્ઞાયક છે એમ એ જે દ્રવ્ય સ્વભાવની અંદરમાં જ્ઞાયકપણું, હવે દ્રવ્યની અંદરમાં પણ જ્ઞાયકપણું અને પર્યાયની અંદરમાં પણ જ્ઞાયકપણાનો જે પ્રયોગ જે છે, એટલે કે જ્ઞાયકપણું શબ્દનો જે પ્રયોગ જે છે એ પણ ભેદથી ભિન્ન બતાવવા માટે, ભેદથી એ ભેદાતો નથી, એ દેખાડવા માટે એમના પણા શબ્દનો પ્રયોગ કર્યો છે. બરાબર, કે પોતાના મૂળભૂત સ્વભાવને છોડતો નથી. જ્ઞાયકપણું તો જ્ઞાયકપણું છે. એ ખરેખર જ્ઞાયકપણું તો જ્ઞાયકપણું છે એવો જ્ઞાયક ભાવ નથી. તો એની અંદરમાં પણ ભેદ પડે છે. જેમ જ્ઞાયકપણું તો જ્ઞાયકપણું છે, જ્ઞાયકપણું તો જ્ઞાયકપણું છે, તો આ બે જ્ઞાયકપણાની વાત શા માટે કરવામાં આવી? ભેદાતો નથી માટે એને વાત કરવામાં આવી છે. પણ ખરેખર તો શું છે? અભિન્નતાથી જોવામાં આવે, અભેદતાથી જોવામાં આવે, સ્વભાવથી જોવામાં આવે તો શું છે? જ્ઞાયક જ છે. સમજે છે વાત? આખી વસ્તુ સ્થિતિને જેટલું ભેદ પાડીને જોવામાં આવે છે એટલી વાસ્તવિક વસ્તુ સ્થિતિથી દૂર જાય છે. અને જેટલા એના ભેદો પાડો, જેટલા ભેદો પાડો એટલો એ સ્વભાવથી દૂર જાય છે. હવે જયારે ભાવાર્થની અંદરમાં એમ કહે છે કે દ્રવ્ય દ્રષ્ટિથી તો દ્રવ્ય જે છે તે જ છે. વાત તો એટલી છે કે દ્રવ્ય જે છે તે જ છે. હવે જે છે તે જ છે, જે પણે છે તે પણે છે, જે છે તે છે. એમાંથી તમે ભેદ એમાં અહીં ઉપરમાં લગાડતા જાઓ તો જે પણે છે તે પણે છે. જે પણે છે તે પણે છે એટલે જેની અંદરમાં પણું છે, જે છે તે જેની અંદરમાં કોઈ પણું છે ના, એ તો જે છે તે છે. હવે જે છે એ અન્યપણે થતો નથી, જે છે એ અન્યપણે થતો નથી, એટલે કે પર્યાયના ભેદો પણ થતો નથી. ત્યારે જે પણ છે તે પણ છે એમ કેવું પડે છે. પણ શબ્દનો પ્રયોગ એ જયારે તમે ભેદરૂપ વ્યવસ્થાને જયારે જોતા હોય, એટલે કે જે વસ્તુ છે એ વસ્તુની અંદરમાં પર્યાય ભેદોને તમે જોતા હો, જે પર્યાયના ભેદો ચાહે તો પ્રમત રૂપો હો,
ચાહે તો અપ્રમત રૂપ હોય. એ જ્ઞાયક ભાવ પ્રમતપણે અને અપ્રમતપણે થતો નથી માટે જ્ઞાયકપણું તો જ્ઞાયકપણું છે. એનો શબ્દ પ્રયોગ કર્યો છે. દ્રવ્ય દ્રષ્ટિથી જોવામાં આવે તો જ્ઞાયકપણું જ છે. કઈ જડપણું થયું નથી. એટલે કઈ જડપણું થયું નથી એના માટે જ્ઞાયકપણું તો જ્ઞાયકપણું છે. અને જડપણાથી ભિન્નતા દેખાડવા માટે એમ કહેવામાં આવે છે કે જ્ઞાયકપણું છે. જડપણાથી ભિન્ન વ્યવસ્થા બતાવી છે ત્યારે જ્ઞાયકપણું છે. જ્ઞાયકપણ જ રહે છે. એ અન્યપણે થતો નથી. કઈ જડપણે થતો નથી એવી બતાવવા માટે એક પૂર્ણ શબ્દ લગાડવામાં આવે છે. પણ ખરેખર શું છે? જે છે તે છે. અને જે છે તે છે શું છે? જ્ઞાયક ભાવ છે. જે અને તે એવી બે વસ્તુ નથી, જ્ઞાયક ભાવ છે. એટલે દ્રવ્ય સ્વભાવની અંદરમાં પણ જયારે પૂર્ણ શબ્દ લગાડે છે ત્યારે એના પર્યાયના ભેદોથી જુદો પાડવો છે. અને પર્યાયની અંદરમાં જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે ત્યારે જ્ઞેયાકારથી એને છોડાવવો છે. તે પરિણામની અંદરમાં જ્ઞેયાકાર થયા છે. હવે જે પરિણામ જ્ઞેયાકાર થયા છે એમાં જ્ઞેયોની પ્રસિદ્ધિ નથી, એની અંદરમાં જ્ઞાયકપણાની પ્રસિદ્ધિ છે. એટલે પર્યાયમાં જે વિષયો, પર્યાયના જે વિષયરૂપ ભેદો જે છે એમાંથી ભિન્નતા બતાવવા માટે જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે એમ કીધું. એટલે દ્રવ્ય સ્વભાવની અંદરમાં પર્યાયના ભેદોથી છોડવા માટે જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે એમ કીધું. અને પર્યાયની અંદરમાં પર્યાયના વિષયના ભેદોને છોડાવવા માટે જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે એમ કીધું. એ બંને વાતની અંદરમાં જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે. જ્ઞાયકપણું છે, જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે. તો જ્ઞાયકપણાને જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે. આગળ જેમ જ્ઞાયકપણું કહ્યું તો જ્ઞાયકપણાને જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે એનો અર્થ શું? જ્ઞાયક છે. આટલી વ્યવસ્થા હોય છે. એ વ્યવસ્થા મૂળભૂત વ્યવસ્થા છે. અને આ મૂળભૂત વ્યવસ્થાની અંદરમાં અભેદ ધ્યેય પણ એને સમજાય છે અને અભિન્ન જ્ઞેય પણ એને સમજાય છે. અભેદ ધ્યેયની અંદરમાં કારણ કે એને અત્યાર સુધી ધર્મથી ધર્મીને સમજ્યો, ધર્મોથી ધર્મીને સમજ્યો, તો એવા ધર્મોરૂપ ધર્મી નથી, અનંત ધર્મોરૂપ ધર્મી નથી, એક ધર્મી છે. તો એના અભેદ દ્રવ્ય સ્વરૂપ, અભેદ દ્રષ્ટિના વિષય જ્ઞાયક સ્વરૂપ તે એની અંદરમાં સમજાય છે. તો એ જ્ઞાયક જે છે એ ભેદરૂપ થતો નથી, એ અભેદરૂપ છે. અને અહીંયા જ્ઞાનની અંદરમાં જ્ઞાનનું જ્ઞાયક જ્ઞેય, એ ભાવની અંદરમાં એને જ્ઞેયની અભિન્નતા ચોખ્ખી પડશે. જે છે તે જ છે, જ્ઞાત તે જ છે. હવે એ જે જ્ઞાત તે જ છે એવી જે સ્થિતિ ઉત્પન્ન થાય છે એ ઉત્પન્ન થતા પહેલા તે ઉત્પન્ન થાય છે ત્યારે નહીં, એટલે કે ક્ષણિક અભેદ થાય છે ત્યારે નહીં, જયારે એને ક્ષણિક અભેદ થયા પહેલા અભિન્ન જ્ઞેય એને જયારે સમજાતું નથી, જયારે એને સમજાતું નથી, એટલે કે ભિન્ન જ્ઞેયરૂપ જ્ઞાન જયારે એને સમજાય છે ત્યારે પણ વસ્તુ તો અભિન્ન જ્ઞેયરૂપ છે. જે સમયે જ્ઞેયો જણાય છે એવી એની માન્યતા છે, એ સમયે પણ વસ્તુ તો અભિન્ન જ્ઞેય પણ છે. બરાબર છે. હવે એને સમજાય છે કે નથી સમજાતી એ ચર્ચા અહીંયા નથી. બરાબર. અને અહીંયા તો વ્યવસ્થાની અંદરમાં એ અભિન્ન જ્ઞેયપણું જે છે, અભિન્ન જ્ઞેયપણું જે છે એ શું છે? તો કે જ્ઞાયક છે. અભિન્ન જ્ઞેયની વ્યવસ્થા જ્ઞાયકપણે પણ નથી, જ્ઞાન જ્ઞેયપણે પણ નથી, માત્ર જ્ઞાયક છે. જેમ ભાઈ ધ્યેયનું અભેદ સ્વરૂપ, ધ્યેયનું અભેદ સ્વરૂપ જ્ઞાન ધ્યેય પણ નથી, એમ જ્ઞેયનું અભેદ સ્વરૂપ જ્ઞાન જ્ઞેય પણ નથી. ધ્યેયનું અભેદપણું જે છે એની અંદરમાં જેમ ધ્યાન અને ધ્યેય એવું ધ્યેયનું અભેદપણું નથી.
એવી રીતે જ્ઞેયનું અભિન્નપણું જ્ઞાન જ્ઞેયપણે નથી. કારણ કે અભેદતા અને અભિન્નતા એ જ્ઞાયકની છે. અભેદતા જે જ્ઞાયકની જે છે તે દ્રવ્ય દ્રષ્ટિનો વિષય છે, અને અભિન્નતા અહીંયા જે છે એ જ્ઞાનનો વિષય છે. બહુ સુંદર. હવે યુગ પદે દ્રષ્ટિનો વિષય એટલે કે જેની અંદરમાં સમ્યક દર્શનનો જન્મ થાય, અને જ્ઞાનનો વિષય જેની અંદરમાં સમ્યક જ્ઞાનનો જન્મ થાય, એવી સ્થિતિ જ ન સર્જાય જો બંનેના જ્ઞાયક ન. આમાં ભાઈ ભેદરૂપ કથનથી તો એને છોડવો છે, કારણ કે ભેદરૂપ વ્યવસ્થા નથી. ભેદરૂપ વ્યવસ્થા નથી, આને ભેદથી જોવે છે. ભેદરૂપ વ્યવસ્થા નથી, આને ભેદથી જોવે છે. એ જયારે ભાઈના અભેદરૂપ અને અભિન્ન રૂપ વ્યવસ્થા જયારે સમજાય છે, અભેદરૂપ અને અભિન્ન રૂપ વ્યવસ્થા જયારે સમજાય છે, ત્યારે શું છે તો અહીંયા બહુ સરસ લીધું છે ભાવાર્થની અંદરમાં. દ્રવ્ય દ્રષ્ટિ શુદ્ધ છે, અભેદ છે, નિશ્ચય છે, ભૂતાર્થ છે, સત્યાર્થ છે, પરમાર્થ છે. દ્રવ્ય દ્રષ્ટિ અભેદ છે, શુદ્ધ છે એમ નહીં, અભેદ છે. અભેદ છે માટે શું છે? અને આત્મા જ્ઞાયક જ છે, અને આવું બધું છે માટે આત્મા જ્ઞાયક જ છે, તેમાં ભેદ નથી, તેથી તે પ્રમત અપ્રમત નથી. માટે આત્મા જ્ઞાયક જ છે. પોઝિટિવથી આટલું સિદ્ધ કરી નાખ્યું કે માટે આત્મા જ્ઞાયક જ છે. શુદ્ધાત્માનો પ્રશ્ન હતો ને, આત્મા જ્ઞાયક જ છે, એ જ્ઞાયક જ છે, પ્રમત અપ્રમત નથી. જે દ્રષ્ટિનો વિષય જે છે એની અભેદતા સમજાવી પણ બહુ જરૂરી છે. કેમ કે શું છે, દ્રષ્ટિના વિષયની અંદરમાં હંમેશા ભેદથી દ્રષ્ટિના વિષય સમજવામાં આવે છે. અને પછી જે ભેદની જે વાત છે, જે ભેદની વાત છે પર્યાયથી ભેદની વાત છે, પણ ગુણભેદથી ભેદની વાત નથી. પર્યાયથી ભેદની વાત બરાબર છે એમ દ્રષ્ટિના વિષયની બરાબર, કારણ કે ત્યાં પછી ઉપાધિભૂત તત્વની વાત આવી જાય છે. બરાબર. મુખ્ય ગુણનો પ્રશ્નની વાત નથી, ઉપાધિભૂત તત્વની વાત આવે છે. હવે જયારે ઉપાધિભૂત તત્વની જયારે વાત આવે છે ત્યારે એની ભિન્નતા છે તો કોનાથી છે, તો પ્રમત અને અપ્રમતથી એની ભિન્નતા છે. પણ અનંત ધર્મોથી એની ભિન્નતા નથી, અનંત ધર્મોરૂપ એની અભિન્નતા નથી. એક ધર્મી છે, એક ધર્મી જ્ઞાન. હા, એ અનંત ધર્મોરૂપ અભિન્નતા, અનંત ધર્મોરૂપ અભેદતા એમ નથી. એ એક ધર્મી છે, એક જ્ઞાયક ભાવ છે. એટલે એ એની અભેદતા સમજવી જરૂરી છે. શું છે, જે એક વસ્તુ છે એટલે જે જ્ઞાયક એક ભાવ છે, એ જ્ઞાયક એક ભાવ સમજાતો છે. કારણ કે જયારે એ જ્ઞાયક જોવે ત્યારે એને જ્ઞાનરૂપ જ્ઞાયક દેખાય, જયારે એ જ્ઞાયક જોવે ત્યારે એને દર્શનરૂપ જ્ઞાયક દેખાય, જયારે એ જ્ઞાયક જોવે ત્યારે એને આનંદરૂપ જ્ઞાયક દેખાય, જયારે એ જ્ઞાયક જોવે ત્યારે એને ચારિત્રરૂપ જ્ઞાયક દેખાય. ધર્મીની મુખ્યતા વાળું ધર્મી દેખાય, ધર્મની મુખ્યતા વાળું ધર્મી દેખાય. જેની અંદરમાં ધર્મની મુખ્યતાથી ધર્મીને જોવામાં આવે છે, એમાં ધર્મની મુખ્યતા છે ક્યાં? ભેદ થઈ ગયો તો અભેદતા રહી જ ક્યાં લોકો? એટલે આ જે અભેદ જ્ઞાયક દ્રષ્ટિના વિશે જે કહેવામાં આવે છે એની અંદરમાં પર્યાયની વાત નથી. જ્ઞાનની સમજણની એવી વિપરીતતા છે કે જેની અંદરમાં અભેદ જ્ઞાયક દ્રષ્ટિનો વિષય છે એમ કહેવામાં આવે છે, તો એ પર્યાયથી અભેદ જ્ઞાયક દ્રષ્ટિનો વિષય લઈ લે. બરાબર છે, એ વાત નથી. અને એમ કે એક અનંત ધર્મોરૂપ એક ધર્મી છે એમ નહીં, એક ધર્મી છે. કેમ કે અનંત ધર્મોને પીને બેઠેલું એ દ્રવ્ય છે. અનંત ધર્મોની એકતા તે દ્રવ્યપણું છે. દ્રવ્યપણું છે એ દ્રવ્યપણું કે અભેદપણું છે એમ કીધા. જયારે નાયકની અભેદતા અને જ્ઞેયની અભિન્નતા તેની સત્યની એ બધી માર્મિકતા છે. જયારે જ્ઞેયની વાત કરે ત્યારે અભેદતાની વાત ના કરે, ત્યારે અભિન્નતાની વાત કરે. બરાબર.
અને વા અભેદતાની વાત કરે, વા ભેદ નથી એ વાત કરે, અને અહીંયા ભિન્ન નથી એ વાત. અભિન્ન પણ અભિન્ન જ્ઞેય, અભિન્ન જ્ઞેય અભિન્ન જ્ઞેય એટલે શું છે? અત્યાર સુધી એને એવું જ ભિન્ન જ્ઞેય, નાયકને ભિન્ન જ્ઞેય પણ માન્યું છે. જેમ જગત જ્ઞાનની અંદરમાં જ્ઞેય રીતે પ્રતિભાષિત થાય છે, એમ નાયક પણ જ્ઞેય રીતે પ્રતિભાષિત થાય છે. એટલે એને ભિન્ન જ્ઞેય જાણ્યું છે. જેમ આ જ્ઞેયને એને ભિન્ન જાણ્યા છે, એને આ જ્ઞેયને ભિન્ન જાણ્યું છે. અરે દ્રષ્ટિનો વિષય સુરક્ષિત જેમાં છે એ સુરક્ષિતતા બધા સમજી લે. દ્રષ્ટિના વિષયની વાત તો ઉપાધિભૂત તત્વની વાત છે. અહીંયા ઉપાધિભૂત તત્વની વાત નથી. અહીંયા તો વ્યવસ્થાની વાત બહુ સુંદર. કે વ્યવસ્થાની અંદરમાં એ અભિન્ન જ્ઞેયપણું જે છે, અભિન્ન જ્ઞેયપણું જે છે, એ અભિન્ન જ્ઞેયપણું એટલે કે જ્ઞાન અને જ્ઞાયક એનું જ્ઞેય, જ્ઞાન અને જ્ઞાયક એનું જ્ઞેય એ તો ભિન્નરૂપ જ્ઞેય છે, અને વ્યવસ્થા અભિન્નરૂપ જ્ઞેયની છે. હવે ભિન્નરૂપ જ્ઞેય માને અને અભિન્નરૂપ જ્ઞેયને જેમ છે તેમ ન જાણે. શું શું એને જેમાં જગત જ્ઞેયો છે એમ જ્ઞાયક જ્ઞેય છે. હવે જયારે જ્ઞાયક જ્ઞેય છે તો એને ભિન્નરૂપ જ્ઞેય માન્યું. આ જગતને ભિન્નરૂપ માન્યું, એમ જ્ઞાયકને ભિન્નરૂપ માન્યું. તો જગત ભિન્નરૂપ છે, એવી રીતે જ્ઞાયક ભિન્નરૂપ છે, જ્ઞાયક અભિન્નરૂપ છે. અને જો એ અભિન્નરૂપ જ્ઞેય છે, અભિન્નરૂપ જ્ઞેય છે તો જ્ઞાયક છે. આ વાતના સમર્થક હંમેશા કહેવાય માત્ર પ્રતિભાસે છે નહીં, જણાય પણ છે. જે જણાય પણ છે સાથે અભિનયની વાત છે. બરાબર છે. આખી વ્યવસ્થા જ એટલી અજબ ગજબની છે. કારણ કે ભાઈ જો નાયક ભાવ છે, આત્મા આત્મા છે, એ આત્મા આત્મા છે, તો એનો અર્થ જ એ થાય છે કે એને ભેદરૂપ કે ભિન્નરૂપ, ભેદરૂપ કે ભિન્નરૂપ જો જોવામાં આવે તો આત્મા આત્મા રૂપ, નાયક નાયક રૂપ રહેતો જ. કારણ કે ભાઈ હર સમયે એકરૂપતાને પ્રાપ્ત છે, દર સમયે એકરૂપતાને પ્રાપ્ત છે, અને આપણે હર સમયે એને બેરૂપતાને પ્રાપ્ત જોઈએ તો એ જ્ઞાયક જ્ઞાયક રહેતો જ નથી. પછી ભાઈ એને એવું લાગે કે આપણે તો જ્ઞાયક પ્રાપ્તિનો અભ્યાસ 40 વર્ષથી કરીએ છીએ. પ્રાપ્તિ જ્ઞાયક છે કે નથી, જેને પ્રાપ્તિનો પ્રયત્ન કરે છે જ્ઞાયક જ નથી. એ એના લક્ષ્યની અંદર એટલે એની સમજણની અંદરમાં પણ, એના માનસિક જ્ઞાનની અંદરમાં પણ જેવો જ્ઞાયક છે એવું જ્ઞાયકને સમજાણો નથી. તો મનાતી જ્ઞાનમાં તો ક્યાં સમજાય? પછી એની અંદરમાં એ ભાવ ભાષણ કેમ થતું નથી, ભાવ ભાષણ કેમ થતું નથી? અનંતકાળ પેલા કરવે તો પણ ભગવાન નહીં. એ વખત આ વ્યવસ્થાની સમજણ એના બધા વિકલ્પો શાંતિ. આખી આ વ્યવસ્થા આખો આવે ને તેમાં જ ઉપયોગનું જે એકાગ્રપણું જે છે એ ક્ષણ જેવી રીતે સ્થિત થવું એટલા સ્થિત થઈ જાય. એવી આ વસ્તુ વ્યવસ્થાની વાત. આ વસ્તુ વ્યવસ્થાથી વિપરીત માને છે માટે અહીંયા સ્થિર થતું નથી. સ્થિર થતું નથી એનું કારણ શું છે? નાયકનો ઉપયોગ નાયકને ન જાણે, નાયકનો ઉપયોગ નાયકને ન સ્વીકારે, તો પછી તમે એને જરૂર નાયકનો ઉપયોગ શા એનું જ્યાં જ્યાં દ્રષ્ટિ કરી છે જ્યાં ત્યાં એને પાછો લાવ્યો છે. એટલે એ ભેદથી અભેદમાં લઈ આવવા માટે એને ઘણા શબ્દોનો પ્રયોગ કર્યો છે. જે આપ કહો છો એ વજન અને હાર ધીરે ધીરે સમજાતી જાય છે કે અભેદ જે સમજવું ઈઝી પણ છે, પણ અભિન્ન જે સમજવું બહુ હકીકતમાં આવી શકાય. ભેદ જે તો સમજાઈ જાય છે એ શાસ્ત્રોની અંદરમાં એના ચોખ્ખા પાઠો છે. બીજું એનું એકાંતરૂપ સ્વરૂપ છે. એકાંતરૂપ સ્વરૂપ છે. એનાથી શાસ્ત્રમાં એ જ્ઞાન દર્શન ચારિત્ર નથી તો આના પછીની ગાથાની અંદર વાંચે છે. એટલે એ વાત સમજાય, કારણ કે એ વાતને ઘણી તપાડવામાં આવી છે, ઘણી ચોખ્ખી કરવામાં આવી છે. પણ અભિન્ન જ્ઞાનની ચર્ચા કરવાની જ નથી. જ્ઞાન અને જ્ઞાનથી જ
વસ્તુ વ્યવસ્થાને જોવામાં આવી છે. કારણ કે જ્ઞાન દ્રષ્ટિના વિષયની અંદરમાં એકાંત સ્વીકારી લે છે અને જ્ઞાનના વિષયની અંદર હંમેશા અનેકાંત સ્વીકારતા આવે છે. તો એનું અનેકાંતપણું જે છે એ અનેકાંતપણું શું છે કે જ્ઞેયાકાર રહી જાય, એટલે જ્ઞેયોના જે પ્રતિભાસો જે છે એ રહી જાય અને જ્ઞાયક છું રહી જાય. એનું અનેકાંત સ્વરૂપ છે. પ્રતિભાસ ક્યાંય ચાલ્યો ન જાય એટલે પ્રતિભાસ રહી જાય અને જગત દેખાય નહીં, વિનાયક છો એમ કહી જાય. એવી વસ્તુની વ્યવસ્થા છે. જેમ જે જ્ઞાન અને જેના દ્વૈતરૂપ નથી એ જ્ઞેય અભિન્ન એ જ્ઞાન અને જ્ઞેયના દ્વૈતરૂપ નથી. એની અંદરમાં એક વાત છે કે ધ્યાન અને ધ્યેય એના દ્વૈતરૂપ શા માટે નથી? કારણ કે એ ધ્યાન પોતાના ધ્યાન પણ જોતું નથી. ધ્યાન તો ખરેખર ધ્યાન છે, પોતાના ધ્યાન પણ ન જોઈને પોતાના ધ્યેય પણ જુએ છે. એટલે ધ્યાન અને ધ્યેયના ભેદરૂપ નથી, તે ધ્યાતા છે. પણ ત્યાં ધ્યાન અને ધ્યેય એવું બે પણ મટી નથી જતું, પણ એના ભેદ દેખાતા નથી. એટલે ધ્યાન અને ધ્યેય એવા ભેદ પડતા નથી, માટે એ ધ્યાતા છે. પણ અહીંયા તો ભાઈ જ્ઞાન અને જ્ઞેય સદાય અભિન્ન જ્ઞેય છે. અહીંયા ભાઈ જ્ઞાન જ્ઞેયની આ જે અભિન્નરૂપ જે વ્યવસ્થા જે છે, અભિન્નરૂપ જે વ્યવસ્થા છે એ જરા પરિણામની અંદરમાં, એટલે કે વિશેષ પરિણામની અંદરમાં, પરિણામના વિશેષની અંદરમાં જયારે આ અભિન્ન જ્ઞેય એને સમજાય છે, પરિણામની અંદરમાં અભિન્ન જ્ઞેય સમજાય છે, ત્યારે એની શું સ્થિતિ હોય છે એ હવે પછીની વાત છે. જ્ઞાકાર અવસ્થામાં જ્ઞાયકપણા છે. એટલે પછી એનું કન્ટિન્યુએશન છે. આ સ્થિતિ જેમ છે તેમ સમજાયા પછી, અને ભાઈ એ વાત પણ ન સમજાય એના કરતા કર્મનું અનન્યપણું પણ છે. એ તો ઘણી ગુડ વાત થઈ ગઈ, ઘણી ગુડ અને ભાઈ હજી ઘણી આગળની વાત છે. બહુ સરસ. આ તો એક તો વ્યવસ્થાને સમજ્યા પછી, અનુમાન જ્ઞાનમાં આવ્યા પછી, અનુભવ જ્ઞાન જે ઉત્પન્ન થયું એની વાત છે. પછી જે અનુમાન જ્ઞાનની આગળ વ્યવસ્થાની વાત છે એ જો ન સ્વીકારતો હોય પછી તો આગળની કોઈ સ્થિતિ બનતી જ નથી ને, ઘટતી જ નથી. માનસિક જ્ઞાન ઉભું રહી જાય છે, ઇન્દ્રિય જ્ઞાન ઉભું રહી જાય છે અને એને પોતાના આત્માથી પણ છે ખોટો ભાસ થાય છે, ખોટી ભ્રાંતિ થાય છે. એટલે અભિન્ન જ્ઞેય શબ્દ પ્રયોગ એટલે કર્યો કે આ જ્ઞેયનો એને પરિચય છે, એટલે ભિન્ન જ્ઞેયથી જુદા કરવા માટે અભિન્ન જ્ઞેયની વાત કરી. પણ ખરેખર તો જ્ઞાયક છે. જ્યાં સુધી એ જ્ઞાયકને જ જોતો નથી, જ્ઞાયકને જ સમજતો નથી, ત્યાં સુધી ધ્યેય અને જ્ઞેયનું સ્વરૂપ જ એને સમજાણું ના આવે. એ ન સમજાય તો પછી ધ્યેય ઉપાધિનો પ્રશ્ન ના આવે, ધ્યેય ઉપાધિનો પ્રશ્ન ના આવે તો ધ્યેયપૂર્વક જ્ઞેયનો પ્રશ્ન ના આવે, અને ધ્યેયપૂર્વક જ્ઞેયનો પ્રશ્ન ના આવે તો એ જે ક્ષણિક અભેદ થાય છે એની વાત જ ક્યાં ઉભી વાત છે કે નવું સાપેક્ષ ક્ષણિક અભેદ જે થાય છે એની વાત એ નથી. એ દ્રવ્ય સ્વભાવની અંદરમાં જ્ઞાયકપણું વાપરે અને પર્યાય સ્વભાવની અંદરમાં પણ જ્ઞાયકપણું વાપરે તો એ બહુ મર્મ રાખે છે. પણ વસ્તુ તો સળંગ એક છે. હા, તો બંનેમાં ભાઈ એને જ્ઞાયકપણું ઉભું રહે. બહુ સુંદર ભાઈ જ્ઞાયકપણું તો જ્ઞાયકપણું છે તો દ્રવ્ય દ્રષ્ટિના વિષયની અંદરમાં ભાવાર્થ થતા ઉભું રહે અને જ્ઞાયાકાર થવાથી જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે એ આશ્ચર્ય જેવું ઉભું રહે. બંને જ્ઞાયકપણું ઉભું રહે છે. કારણ કે આપણે આ શબ્દો જોઈએ છે આ વાત તમે જેટલી સ્પષ્ટ ખ્યાલમાં આવશે ને એટલું એને અભેદતા અને અભિન્નતા સમજાશે. આની અંદરમાં શું છે, આ બંને વાત એની સ્વભાવની સ્થિતિથી જો સમજવામાં આવે કે ભાઈ દ્રવ્ય દ્રષ્ટિનો વિષય અભેદ છે અને જ્ઞાનનું સ્વરૂપ અભિન્ન ગ્રાહ્ય છે તો શું અભિન્ન ગ્રાહ્ય? ભાવાર્થ કરતા પંડિતજીએ એને એવો શબ્દ પ્રયોગ કર્યો છે, દ્રવ્ય દ્રષ્ટિથી જોવામાં આવે તો જ્ઞાયકપણું જ છે, કાંઈ જડપણું થયું નથી. જડપણું એટલે પ્રમથપણું અને અપ્રમથપણું થયું નથી. જ્ઞાયકપણું તો જ્ઞાયકપણું જ છે. ક્યાં વાત ઉભી રાખી? દ્રવ્ય દ્રષ્ટિના વિષયની અંદર. એટલે દ્રવ્ય દ્રષ્ટિના વિષયની અંદરમાં પણ એમને જ્ઞાયકપણું ઉભું રાખ્યું, જડપણું ઉભું ન રાખ્યું. અને ટીકાકાર આચાર્ય ભગવાને જ્ઞાયાકાર થવાથી તે ભાવને જ્ઞાયકપણું પ્રસિદ્ધ છે
જ્ઞેયના વિષયમાં ઉભું રહ્યું, એ જ્ઞેયના વિષયની અંદરમાં ઉભું રાખ્યું. તો ધ્યેયના વિષયની અંદરમાં પણ જ્ઞાયક પણ ઉભું રાખ્યું, જ્ઞેયના વિષયની અંદરમાં પણ જ્ઞાયક પણ ઉભું રાખ્યું. એટલે જ્ઞાયકપણું તો સળંગ છે. ધ્યેયરૂપ જ્ઞાયકપણું અને જ્ઞેયરૂપ જ્ઞાયકપણું, એટલે કે બંને વિષયોની અંદરમાં જ્ઞાયકપણાની સળંગતા છે. માસ્ટરપીસ. બહુ સુંદર. જ્ઞાયકપણાની સળંગતા છે એનો અર્થ શું? કે જ્ઞાયક છે, માસ્ટરપીસ. બહુ સુંદર. એટલે ભાઈ અનુભૂતિની અંદરમાં ધ્યેયરૂપ જ્ઞાયક ભિન્ન અને જ્ઞેયરૂપ જ્ઞાયક ભિન્ન એવું નથી. એનું કારણ શું છે? બહુ સુંદર. ધ્યેય ઉપાધિની અંદરમાં તો ભિન્ન ભિન્ન થાય છે કે પર્યાયથી રહિત જ્ઞાયક એક ધ્યેય છે અને પર્યાયથી સહિત જ્ઞાયક એક જ્ઞેય છે. ભિન્ન ભિન્ન થાય છે. એ એવું સમજાવવાની અંદરમાં અને ધ્યેય દ્રષ્ટિના વિષયની અંદરમાં અને જ્ઞાનના વિષયની અંદરમાં એ રીતે એને સ્પષ્ટ કરવામાં આવે છે. પણ અનુભૂતિની અંદરમાં ધ્યેયરૂપ જ્ઞાયક અને જ્ઞેયરૂપ જ્ઞાયક એવું બે જ્ઞાયક નથી, એવો એક જ્ઞાયક છે. શા માટે એક જ્ઞાયક છે? કે બંને જ્ઞાયક જ છે. જ્ઞાયક જ છે. પણ હવે જે સ્વભાવથી નિર્વિકલ્પ છે એમાં પણ તને બેપણું દેખાય અને જે સ્વભાવથી સવિકલ્પ છે એમાં પણ તને બેપણું દેખાય. તો ખરેખર એવું નથી. એ શું કીધું પ્રભુ? જે સ્વભાવથી નિર્વિકલ્પ છે એટલે દ્રષ્ટિના વિષયની અંદરમાં શું છે, શ્રદ્ધાના વિષયની અંદરમાં શું છે કે શ્રદ્ધા સ્વયં પોતે નિર્વિકલ્પ છે. બરાબર. એટલે કે એ નિર્વિકલ્પની અંદરમાં તને બેપણું દેખાય, ગુણ ગુણીના ભેદ દેખાય. અને જ્ઞાન જે સવિકલ્પ છે, પણ એ જ્ઞાન સવિકલ્પ હોવા છતાં પણ જેનો વિષય નિર્વિષય છે, હવે એની અંદરમાં તને જ્ઞાન જ્ઞેયપણું દેખાય, એ ભેદ દેખાય છે. અને અહીંયા જ્ઞાન જ્ઞેયના વિષયની અંદરમાં પણ ભિન્નતા દેખાય છે. તો એમાં વસ્તુ વ્યવસ્થા જેમ છે તે હાથમાં આવતી નથી. ત્યાં સુધી હું જ્ઞાયક છું એવું જે ધ્વનિ જે ભૂમિ ઉપરથી આવવો જોઈએ એ ભૂમિ ઉપરથી આવતો નથી. અને ભાઈ એની એક નવી વાત છે કે ભાઈ આવું જે અધ્યયન જ્ઞાનનું જે સ્વરૂપ છે દરિયાના એવું દિવસ સમજણમાં પણ લીધું નથી. હકીકત એ છે તો છે તો અભિનંદન, માનો તો અભિનંદન છે, ન માનો તો અભિનંદન છે. હા, એટલે એ તો અનાદિનંદ છે અને એની વ્યવસ્થા છે. પણ ભાઈ અહીંયા તો પ્રશ્ન એ છે કે જે અભિનંદન જે છે એની વ્યવસ્થા એને લક્ષમાં લેવી. જ્યાં સુધી એની વ્યવસ્થાની લક્ષમાં નથી ને ત્યાં સુધી જેમ છે તેમનો સ્વીકાર એને આવતો નથી. અને જેમ છે તેમનો સ્વીકાર ના આવે તો પછી હે ઉપાધિ તત્વની વાત આવતી નથી. હે ઉપાધિ તત્વની વાત ના આવે તો દ્રષ્ટિના વિષયની અંદરમાં એનો અહમ ન થાય. દ્રષ્ટિના વિષયની અંદરમાં અહમ ન થાય તો ન તો ધ્યાન ધ્યેયના ભેદ મટે ન તો જ્ઞાન જ્ઞેયના ભેદ મટે. આવું બને છે. આવી રીતે આપી વ્યવસ્થા શું છે કે વ્યવસ્થા તો દ્રષ્ટિના વિષયની અંદરમાં પણ જ્ઞાયક છે, અભેદ જ્ઞાયક છે, અને જ્ઞાનના વિષયની અંદરમાં પણ અભિન્ન જ્ઞેય છે. હવે whether you believe it or not, you accept it or not, The fact is the fact is the fact. જ્ઞાયક is least concerned about that. આ શાબાશ. આ જ્ઞાયકની વ્યવસ્થા છે. અને આવી વ્યવસ્થા એને અનાદિકાળથી આજ દિવસ સુધી સ્વીકારી નથી. आत्मज्ञान में दीन रूप आत्मज्ञान ही बस ज्ञान है, आत्मज्ञान ही बस ज्ञेय है, आत्मज्ञानमय नादा ही आत्मा ज्ञाननीय भेद दर्शाय सरस्वती देवी मेरा किया परम उपकार है, निज भाव में ही स्थिर रहूं मां वंदना अधिकार है, निज भाव में ही स्थिर रहूं मां वंदना
વિદયનાથ સિમંદર ભગવાન જય હો, શાસન નાયક મહાવીર ભગવાન જય હો, પંચ પરમેશ્વરી ભગવાન જય હો, દેવ શાસ્ત્ર ગુરુ ભગવાન જય હો, પરમ કૃપાળુ અનંત ઉપકારી શ્રી સદગુરુ દેવનો જય હો, નિજ કારણ સમયસાર ધ્રુવાત્મ દેવનો જય હો, વાદ સાંગ જીનવાણી મહાંતનો જય હો.